खजूरना આપણે બીયા કાઢીને રાખી દીધા। કાજુ બદામ મિક્સમાં લીધેલું છે બધું અને બિસ્કિટ। આજે આપણે ખજૂરની રેસીપી નવી બનાવવાની છે, ખજૂરમાં બિસ્કિટને સાથે। बदाम टुकड़ा कर लीए अपने। पहला घी गरम थी जाए तो सब काजू बदाम ऐड करें। थोड़ी देर सेकी लेवानुं। साथे આપણે આ પેકેટ વાળું પણ એડ કરી દઈએ। હવે આપણે ખજૂરને એડ કરી દીધા, તો એને પાકવા દેવાનું। આવી રીતે દબાવવાનું તો આપણું ખજૂર છે ને વેલેલું થઈ જાય। ગેસને ધીમો રાખવાનો।
એલચીનો પાવડર એડ કરી દઈએ. ખજૂર આપણે પાકી ગયું, એને બંધ કરી દઈએ. આપણે થોડી વાર ઠંડુ થવા દઈએ. તૂટેલા સેને આપણે યુઝ કરવાનું નથી. બિસ્કિટ આવી રીતે આપણે રાખ્યા છે. આપણે હવે ખજૂર લેવાનું પકાવેલા. આવી રીતે આપણે બરણીમાં ભરી લઈએ.